નમસ્કાર મિત્રો, આપ સર્વેનું અમારી આ એડવર્ટાઇઝ ઇન્ડિયા યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે। આજે આપણે જૂના તથા નવા કોમ્પ્યુટર હાજરમાં હશે તે તમને આ શોપ પર મળશે। આ શોપનું એડ્રેસ છે પહેલા માળે વાસુપૂજ્ય કોમ્પ્લેક્સ, બ્રિલિયન્ટ કોમ્પ્યુટર સેલ્સ એન્ડ સર્વિસ, સમીર પીસીઓની સામે, વાવ રોડ, ભાભર 385320 બનાસકાંઠા। અહીંયા તમને કમ્પ્યુટરને લગતી તમામ આઇટમ મળશે અને સેકન્ડમાં લેપટોપ તથા કમ્પ્યુટર મળશે। હાર્ડ ડ્રાઈવ તથા સીપીયુ તથા માઉસ, કીબોર્ડ તથા લેપટોપની તમામ આઇટમ મળશે। સ્પેશિયલ લેપટોપ બેગ તમને લો પ્રાઇસમાં બેસ્ટ ક્વોલિટીની બેગ પણ મળશે। તો દોસ્તો મોડું શેનું, આજે જ કોલ કરો બ્રિલિયન્ટ કોમ્પ્યુટર સેલ્સ એન્ડ સર્વિસ, મુકેશભાઈ ગામોટ। વધુ માહિતી માટે કોલ પણ કરી શકો છો। હા દોસ્તો, અહીંયા સીસીસી અને ટેલીના કોઈ પણ કોર્સ કરાવે છે તો આજે જ કોન્ટેક્ટ કરો। મોબાઈલ નંબર છે 9738719401। તમારી સ્ક્રીન પર તમને મોબાઈલ નંબર પણ જોવા મળી રહેશે, તો હું ફરીથી તમને મોબાઈલ નંબર કહું છું 9738719401, મતલબ કે 19401। તો દોસ્તો અહીંયા સીસીસી અને ટેલીના પણ કોર્સ કરાવે છે તો આજે જ કોન્ટેક્ટ કરો બ્રિલિયન્ટ કોમ્પ્યુટર, મુકેશભાઈ ગામોટ। પહેલા માળે વાસુપૂજ્ય કોમ્પ્લેક્સ, બ્રિલિયન્ટ કોમ્પ્યુટર સેલ્સ એન્ડ સર્વિસ, સમીર પીસીઓની સામે, વાવ રોડ, ભાભર 385320 બનાસકાંઠા। થેન્ક યુ।